વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું ગુજરાતીનું ફેમસ ફરસાણ નાયલોન ખમણ। આ ખમણ એકદમ સોફ્ટ હોય છે એટલે તેને નાયલોન ખમણ કહેવામાં આવે છે અને તેને ઘરે બનાવવા ખૂબ જ ઈઝી છે। તો તેના માટે 2 કપ બેસન, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન લીંબુના ફૂલ, 1 ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ અને જરૂર પ્રમાણે પાણી। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુના ફૂલ, હવે તેમાં થોડું થોડું પાણી નાખી તેનું ખીરું બનાવીને તૈયાર કરી લઈશું। આ નાયલોન ખમણને આપણે દહીં નાખીને પણ બનાવી શકાય છે, પણ તેને આપણે રાખી મૂકવું પડે છે એટલે આપણે લીંબુના ફૂલ યુઝ કરીએ છીએ, એટલે આપણે ખમણ એકદમ જલ્દીથી તૈયાર થઈ જાય। નાયલોન ખમણ બનાવતી વખતે આપણે બેસનનો જ યુઝ કરવો। તેને આ રીતે બરાબર મિક્સ કરતું જવું જેથી લીંબુના ફૂલ સરસ રીતે ઓગળી જાય। ખમણને સોફ્ટ બનાવવા માટે બેસનને હંમેશા સાળીને જ યુઝ કરવો। આ રીતે હલાવી લેવું જેથી તેમાં ગાંઠા કે લમ્સ ના રહે। બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ફ્રૂટ સોલ નાખી દઈએ, બરાબર મિક્સ કરી લઈએ। અત્યારે મેં ફ્રૂટ સોલનો યુઝ કર્યો છે, આમાં સોડા નાખવા હોય તો એ પણ નાખી શકાય છે। અને આપણે ફ્રૂટ સોલ નાખ્યા પછી આ રીતે એક સાઈડ જ હલાવવું। આ રીતનું આપણે કોઈ પણ વાસણ લઈએ તે આ રીતનું ઊંડું લેવું જેથી આપણે ખમણ એકદમ સરસ રીતે બનાવી શકાય। હવે આપણે સ્ટીમર ગરમ થવા મૂકી દઈએ। હવે પાણી ગરમ થઈ ગયું છે, આપણે આ ખમણનું ખીરું બનાવ્યું છે તે નાખી દઈએ અંદર। ખમણને આપણે ફૂલ ગેસ પર જ 15 થી 20 મિનિટ માટે ચડવા દઈશું। જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે 20 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ। આપણે ચપ્પુથી ચેક કરી લઈએ તો આપણા ખમણ ચડી ગયા છે। ચપ્પુ એમનેમ સરસ નીકળ્યું છે, તેને બહાર લઈ લઈએ। પહેલા આપણે ખમણને કટ કરી લઈએ। ખમણ કટ થઈ ગયા છે, હવે આપણે તેનો વઘાર કરી લઈએ। હવે આપણે વઘાર માટે જોશે 2 ટેબલસ્પૂન તેલ, 3 મરચી છે તેને મોટી થોડી કાપેલી છે, 5 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન રાઈ, જરૂર પ્રમાણે પાણી, 5 થી 7 લીમડાના પાન અને કોથમીર। એક કડાઈ લઈ તેમાં આપણે 2 ટેબલસ્પૂન તેલ નાખી દઈએ। તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ નાખીશું, તેમાં મરચાના ટુકડા, થોડા તળાઈ જાય એટલે લીમડાના પાન, ખાંડ અને આપણે પાણી નાખીશું। વઘારને આપણે ફૂલ ગેસ પર જ 2 મિનિટ માટે ઉકાળી લઈએ। વઘારની અંદર આપણે આખું જીરું, હિંગ નાખ્યું હોય તો નાખી શકાય છે। આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, તેનો કલર પણ થોડો બદલી ગયો છે। હવે આપણે તેને ખમણ ઉપર રેડી દઈએ। ખમણ ઉપર વઘાર રેડી દઈશું। તેના ઉપર કોથમીર નાખી ગાર્નિશ કરી દઈએ।
તો તૈયાર છે નાયલોન ખમણ. તો તમે જોઈ શકો છો આપણા નાયલોન ખમણ એકદમ સોફ્ટ અને નરમ બન્યા છે. નાયલોન ખમણ આપણે ઘરે પણ સરસ રીતે બનાવી શકાય છે, પણ તેના આપણે માપનું થોડું ધ્યાન રાખવાનું હોય છે. એટલે આપણે ઘરે બહાર જેવા ખમણ સરસ રીતે બનાવી શકાય છે અને તે પણ એકદમ સ્વાદિષ્ટ બને છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.